રંગલીનો ભવાઈ નાટકનો કાર્યક્રમ બિલકુલ મફત છે મિત્રો. ચાલો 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 ભાઈઓ તથા બહેનો, ચાલો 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 મિત્રો. એ કાકા આ બાજુ આવો ને, આ બાજુ કરો. કેમ કે તમારા ફોટા પાડવાના અને ફોટા પાછા જિલ્લામાં હેલો હેલો આવતા બધા કાકા. બધા બહુ છે હો. એ સાથ મારો તે સાથ મારો તું છોડી ગઈ મન અદવત છે મિલી ગઈ તને તુરતી સલામ તુરતી સલામ તુરતી સલામ બેવફા તને તુરતી સલામ. એ દુનિયા મારી લૂટી ગઈ ને કઈ તો મારો બગાડી, દુનિયા મારી લૂટી ગઈ ને કઈ તો મારો બગાડી. મુજ ગરીબ ને मुझे गरीब ने भूल गई तो रुपया वाला ने भूल गई तन तुरती सलाम तुरती सलाम तुरती सलाम बेवफा तने तुरती सलाम. ओके नो आगा जाओ तुरती सलाम नहीं करो. આપણા ગામમાં જ્યાં ત્યાં ગંદકી થાય નહીં, આપણા ગામમાં જ્યાં ત્યાં સ્વચ્છતા રહે, આપણા ફળીએ ફળીએ સ્વચ્છતા રાખીએ, આપણા શેરી મોહલ્લામાં સ્વચ્છતા રાખીએ, એવો અમારો કાર્યક્રમ છે. અને એમાં આપણે દૂર દૂર રહીને ઉભા રહીએ ના ચાલે. બધા નજીક આવો કે આપણે ગામમાં ગંદકી કરીએ તો કેવા કેવા રોગો થાય છે મિત્રો. હે અત્યારે જાગૃત થાઓ, આપણું ગામ સ્વચ્છતા વાળું બનાવો, આપણું ગામ નિર્મળ બનાવો. જ્યાં ત્યાં ગંદકી થશે તો તમે જાતે રોગના ભોગી બનશો. એ વિશે અમારો રંગલા રંગલા ભવાઈ નાટકનો કાર્યક્રમ ચાલુ કરીએ. એ પહેલા આપણે સૌથી ગાજીને બધા ભારત માતાની જે બોલીશું, બોલશો ને બધા? ભારત માતાની જે બોલશો, બોલો ભારત માતા કી જય. હા હા હા, બે ત્રણ બેનો બોલ્યા, બધી બધા હાજર. ભલે રંગલાભાઈ, આમાં કેવું છે કે આમાં દરેક ની જે બોલવાની છે, બરાબર? નાના મોટા જળા પાત્રા ઊંચા ને પેન્ટ વાળા, ધોતીઓ વાળા અને ભેગા ચડ્ડી વાળા પણ આવી ગયા છે. પણ મારી વાત તો સાંભળો. હા, આ ચડ્ડી વાળો તો આવ્યો. હા, પણ મારી વાત સાંભળો. હા, કે હવે ગાજીને કોઈ ભારત માતાની જે ના બોલે, એની હકી હાહુ હાહરા હમ છે. ઓ ભારે હમ નાખી દીધા. હો કેમ કે જો હાહુ હાહરા એ આપણા ઘરના મા બાપ છે. હાહુ હાહરાની આપણી સેવા કરવાની છે. ઘણા ખરા બેનો તો શું કરતા છે કે હાહુ હાહરા ક્યારે જાય. હા હા હા, ખેતરમાં મારા આખો દાડો કામ કરવાનું, રસોઈ બનવાની અને પછી એમને રોટલા આપવાના એટલે કંટાળ્યા છે. ખાટલો જાય, હા, દવાની બાટલી જાય, પાણીની બાટલી જાય, લાકડી જાય અને હારે હારે ખાટલી જાય. બરાબર બરાબર. આવું ઘણા વિચારતા છે. પણ બેનો, આપણો દીકરો પરણશે ને નવી વહુ લાવશે ત્યારે આપણે એ કેવા કેવા ખેલ કરશે ખબર છે કે મારી હાહુ એની હાહુની સેવા જ નથી કરતી, એટલે મારે હું કામ મારી હાહુની સેવા કરવી. બરાબર. એટલે નવી વહુ એવું વિચાર છે. બરાબર. એટલે આપણે સમજવાનું છે કે હાહુ હાહરા આપણા મા બાપ છે. અને સૌથી ગાજી બધાએ જે બોલો આપણી ભારત માતા છે, જેના કોળે આપણે ધાન પકવીને જીવીએ છીએ, જેના કોળે આપણે અનાજ બાજરી ઘઉં ડાંગર પકવીને જીવીએ છીએ, એની આપણે સૌથી ગાજીને ભારત માતાની જે બોલો બોલો ભારત માતા કી જય. ઓહો હો રંગલાભાઈ, એ આવો. એ રામ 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 રામ. હા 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 હા, આવો. એ રામ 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 રામ. એ રામ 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 ને બધા બાપ દાદા ગયા બધા આપણા આમને આમ મિત્ર મારા. અલે રંગાભાઈ, મેં તમને કહ્યું કે રામ રામ. કેમેરો ચાલુ કરો. અને તમે બોલ્યા કે આપણા બાપ દાદા ગયા બધા આમને આમ મિત્ર. આમાં ખબર ના પડી ગયા? ખબર ના પડી. મારી વાત સાંભળો કે આપણે સરકારનો સંદેશો લઈને આવ્યા છીએ. બરાબર. કેવો કેવો કે આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ નહીં. બરાબર છે. સ્વચ્છતા રાખીએ. આપણા ગામમાં ગંદકી થાય તો આપણે જાતે રોગના ભોગી બનીએ. બરાબર બરાબર છે. આપણે જ્યાં ત્યાં એઠવાડ ફેંકીએ, જ્યાં ત્યાં કાદવ કીચડ થાય તો એમાં મચ્છર થાય. મચ્છર આવીને આપણને કરડે ને રોગના ભોગી બનીએ મિત્ર મારા.
કેવા કેવા રોગો થાય છે અત્યારે હે તો આપણા ગામને સ્વચ્છ બનાવીએ, આપણું ગામ નિર્મળ બનાવીએ. કેમેરો ઊંચો રાખીને પાડો ફોટા. હા, એટલે આપણું ગામ નિર્મળ બનાવીએ, બરાબર હે, આપણું ગામ સ્વચ્છ રહે. એમાં આટલી બધી સમજૂતી આપણે આપતા હોય કોઈની સમજણમાં નથી આવતું મિત્ર મારા. તો આપણે જવાના આમને આમ, અને આપણા બાપ દાદા ગયા પણ આમને આમ માનભાઈ. અલે રંગલાભાઈ, તમે આટલું બધું જાણો છો, સમજો છો, વિચારો છો, બરાબર? તો આવું તમને સમજાવવા વાળું એટલે કે તમારા ઘરે એટલે તમારી પછાડી કોઈ ખરું આવું સમજાવવા વાળું? મારી પાછળ ને? હા, મારી પાછળ તો છે સાહેબ, બરાબર ને? તો એનું શું નામ છે મારી પાછળ? મારી પાછળ મારો બૈડો. અરે રંગાભાઈ, હું તમને મિત્ર એમ કહેવા માંગુ છું કે આવા 5-25 મહેમાન તમારા ઘરે આવી જાય, બરાબર? આવા 5-25 મહેમાન તમારા ઘરે આવી જાય, બરાબર છે. તો ગરમ ગરમ ચા બનાવીને આપનારી ખરી કોઈ? તો ચા તો છે દાડા ઠંડી હોય, આપણે યાર ગરમ જ હોય ને. ચા બનાવવા વાળી છે, બરાબર. પણ એનું શું નામ છે? ચા બનાવવા વાળી? હા, એ તો છે યાર. હા, તો એનું શું નામ છે? તપેલી. અરે રંગલાભાઈ, હું તપેલીની વાત નથી કરતો મિત્ર. અને હું તો એમ કહેવા માંગુ છું, એટલે તમારા બૈરી છે, બૈરી? હે? બૈરી 3 છે. એક જર્મની, એક પિત્તળની ને એક સ્ટીલની. એમાં જર્મની કોણી થઈ ગઈ છે ભાઈ. એટલે એની વાત કરી? દૂધ ભરવાની બહેણી. અલા ભલા માણા, દૂધ ભરવાની બહેણીની વાત નથી કરતો મિત્ર. વાત કરો છો તમે, મારું માથું દુખાવી દીધું યાર. ભાઈ, તો એમ કેવા માંગુ છું કે તમારા ઘરવાળી છે, ઘરવાળી? હા, ઘરવાળી તો હતી છે ને, પણ એના છૂટા છેડા આલી દીધા મેં. કંટાળી ગયો તો. એટલે કઈ રીતના? આપણો તો ખરા કે એનાથી કંટાળી ગયો. કઈ રીતે ખબર? સવારમાં ઉઠે, સવારમાં ઉઠીને ઘરમાં સ્વચ્છતા તો રાખે નહીં, બિલકુલ નહીં. અને ઉઠે એવી ઘરમાં સંડાસ મળે નહીં, બરાબર. એટલે ડાયરેક્ટ ડબલું ભરે, ડબલામાં 400-500 ગ્રામ પાણી લે, ભાઈ, અને પછી બોટ મૂકીને આવા જાહેર રસ્તામાં, કોઈના નેરિયામાં, કોઈના ખેતરમાં જઈને ગંદકી કરી આવે. હા, બરાબર. ગંદકી કરીને આવી જાવ, અને પછી શું કરે ખબર છે? એને ઘરમાં સ્વચ્છતા રાખવાની ખબર જ ના પડે. બરાબર. પોતાના છોકરાને નવડાવવાનું નહીં, ધોવડાવવાનું નહીં, સ્વચ્છ કપડા ના પહેરાવે. નાના મારા છોકરા છે ને એને ઘરની બહાર સંડાસ કરાવે એટલે અગાડી મેલે, ઘરની બહાર સંડાસ કરાવી મૂકે ને સ્વચ્છતા રાખે નહીં, એટલે કંટાળીને પાછી જેમ તેમ એઠવાડ જ્યાં ત્યાં ફેંકે, જ્યાં ત્યાં કાદવ કીચડ કરે, પાણીનો વેડફ કરે, અને પછી હું એનાથી કંટાળી ગયો, મને ફળિયા વાળા ઝઘડા કરે, એટલે પછી કંટાળીને મેં એને છૂટા છેડા આપી દીધા, અને મારી એક નવી રંગલી લાઈન આવે છે. એટલે તમે બીજું લગ્ન કર્યું? બીજું લગ્ન કર્યું, એટલે તમારી નવી રંગલી લાય. નવી રંગલી છે ને તે મારા ઘરમાં બધું ધ્યાન રાખે, બરાબર. સવારે વહેલી ઉઠે, નાઈ ધોઈને સ્વચ્છ કપડા પહેરીને પછી ઘરમાં સ્વચ્છતા રાખે, ઘરમાં કચરા પોતું કરે, અને પછી કચરો કચરા પેટીમાં નાખે, બરાબર. બહાર જ્યાં ત્યાં એઠવાડ ફેંકે નહીં, બરોબર. મારા છોકરાને નવડાવે, ધોવડાવે, સ્વચ્છ કપડા પહેરાવીને સ્કૂલમાં મોકલે, બરાબર. અને ઘરમાં એટલું ચકાચક સ્વચ્છતા રાખીને તો મચ્છર પણ આવતા ગભરાય. બરાબર છે રંગલાભાઈ, તમારી વાત 100% સાચી મિત્ર. એમ કેવા માંગુ છું મિત્ર કે તમારી જે નવી રંગલી ખરી ને એને બોલાવો ને ભવાઈમાં તમને મદદ કરી. મારી વાત સાંભળો. આ ગામમાં પહેલી વાર આવે છે, ફર્સ્ટ વાર. બરાબર. મારી રંગલી એકદમ દેખાવડી, બ્યુટીફુલ, બરાબર. બરાબર. અને પાછળ પેલા બાઇક ની પાછળ પેલો રૂમાલ બાંધીને કાકા ઉભા પેલા કાકા, ઈ કાકા ઉભા છે ને મારી રંગલી ની સામે ટગર તાકી રહેશે. ભાઈ ભૂકા કાઢી નાખ્યો. કદાચ એને લઈને ભાગી જાય ને ડોડા પાકવા મકાઈ ના, તો પછી હું તો રોટલામાંથી હલવાઈ જાઉં ને. અલ્યા રંગાભાઈ, અલ્યા એ કાકા સારા માણસ છે, બરાબર. તમારે રંગલીને કશું નહીં કરે અને લઈ નહીં ભાગી જાય, એટલે એમને ચાલનો માટો એટલે હારા કહેવાય, એટલે ભગત માણસ લાગે છે. ભગત છે. આ તો બોલાવું. બોલાવો. નવી જાણકારી લાવે છે, કેમ બોલાવી તમે? રંગલી સાંભળ તો ખરી કે આપણા ગામમાં સ્વચ્છતા રાખવાની છે, જ્યાં ત્યાં ગંદકી કરવાની નથી. તારો સાથ ને સહકાર જોઈએ સાથ ને સહકાર પૂરેપૂરો ટેકો તમને મળશે રંગલાજી. પણ મારી વાત સાંભળ,
કે તું બધું સાથ સહકાર આપીશ પણ ઘરમાં સ્વચ્છતા તો રાખીશ ને? રાખીશ. હે રંગાજી, તો આપણે ઘરમાં સ્વચ્છતા રાખવાની છે. નાના છોકરાને નવડાવવાના, ધોવડાવવાના, સ્વચ્છ કપડા પહેરાવાના અને પછી સ્કૂલમાં મોકલવાના અને ઘરની આગળ સ્વચ્છતા રાખવાની અને કચરો કચરા પેટીમાં જ નાખવાનો. એ રંગલાજી, હા, હું સ્વચ્છતા છોકરાને કપડા પહેરાવીશ, હા, હા. નવરાઈ ધોવાવીશ અને પછી એને સ્કૂલમાં મોકલીશ. આહાહા. અને જે સવારે ઉઠીશ નહીં આહા. ત્યારે મકાન બધું સાફ કરી કચરા પેટીમાં જ નાખીશ. હા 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 હા. રંગલાજી, ઓહો. પછી એનાથી બીજું શું કરું તમારા માટે? જો મારી વાત સાંભળ. હા. કે હું તને પરણી લઈને આવ્યો છું, બરોબર છે, મારે પહેલા બૈરી હતી, બરોબર છે. પણ અમારે કેવું છે કે ઘરમાં સ્વચ્છતા રાખવાની, એટલે મારે તારે જાણકારી લેવી છે. બરોબર છે. તો તું પેલા ઘરમાં કામ કરતી હતી તો હું પેલા પશા કાકાને બોલાવું. ના રે, કેમ કે જો તું તારા ઘરમાં સ્વચ્છતા રાખતી હતી કે નથી રાખતી, એમ કે તારા ઘરમાં તું બધી જગ્યાએ સાફ સફાઈ રાખતી હતી. બરોબર છે. મારે જાણવું તો પડે ને, તારા પશા કાકા બહુ ઘરમાં સ્વચ્છતા રાખે. એ રંગલાજી, હા, હા, હા. તમે એમાં ઘણું મને હેરાન કરો છો. હા, હા. તમે મને તમારે ત્યાં કશું જ મને સુવિધા મળતી નથી. એમ? તમારે ત્યાં સંડાસ નથી, એમ? તમારે ત્યાં મકાન નથી. હું તમારા પૈયરમાં પૈસા કાકા જોડે જતી રહીશ. એટલે તું ઘરમાં સંડાસ નથી? હા, એટલે તું તારા કાકાને પશા કાકાને ઘરે જતી રહી? જતી રહીશ, અમારા પૈયરમાં જતી રહીશ. હે? હા, પણ રંગલી સાંભળ તો ખરી તું પેલા. મારે સંડાસ બન્યું છે પણ તું ઉપયોગ કેમ નહીં કરતી? અરે ક્યાં આખા ગામમાં બધાય ઉપયોગ ના કરે, એમાં તારે થોડું એવું કે ઉપયોગ નહીં કરવાનો એમ? એ તારા પછા કાકાને બોલા. હા. અને તું જતી રહે એટલે મને ખબર પડે કે તું એના પછા કાકાને ઘેર સંડાસ છે તો એ બધા એના કાકી ને પછા કાકાને બધા ઉપયોગ કરે. બરોબર? તું તો બીજા ગામ વાળાને જોઈને ડબલું લઈને ખુલ્લામાં સંડાસ કરવા જાય. બરોબર છે. એવું ના ચાલે. આપણા ઘરમાં સંડાસ પડી હોય તો સંડાસ નો ઉપયોગ કર. બરોબર છે? બોલા બોલા તારા પછા કાકા. બોલો દીકરા, બોલો. મારી સાંભળ મને ઘણું મને દુખાવે છે રંગલોજી. સાંભળ. અને મકાન નથી, સંડાસ નથી, મને ઘણું દુખાવે છે કાકા. ના ના સાંભળ દીકરી, મારા કલેજાની ખટકા સાંભળ. હા. મેં શું છે કે એને બધા મને છોલ પાડે કે માર તો બંગલો છે, ગાડી બરાબર છે, છે. ટ્રેક્ટર છે, વાડી છે, પણ એના ઘેર કશું મેં એમના જોયા જાવ કરી દીધું દીકરી. પણ સાંભળ, આપડે તો બાપની લાગણી બરાબર છે. રહેવાનું છે. પણ સાંભળ, ભલે એની ઘેર કશું નહીં હોય, હું મામેલા આપીશ, તને 2 જણસો ઓછી આલીશ, ઓછો આલીશ, પણ સંડાસ શૌચાલય તને બનાવી આપીશ. બરાબર છે. આપણા બાપ દીકરાની અને મા બાપ ને આબરૂ રહેવાનું છે. બરાબર છે. ભલે એની આ શું છે કે વ્યસન ને ફેશન માં આપણે વ્યસનમાં આખું ખોઈ નાખ્યું છે. બરાબર છે. આ રંગાભાઈ રોટલીમાં અને રોટલીમાં જ ખોયું છે આ જોયું ભાઈ. છે, એક બાજુ, બીજું હા, બાજુ, આ 2 3 4 બહેરા કરે છે. બરાબર વાત કરે છે, બરાબર કરે છે દીકરી. આપણે મા બાપ ની લાગણી તાર રહેવાનું છે દીકરી. બરાબર છે. સાંભળો દીકરી, હા. તને 2 ઘરેણા ઓછા આપીશ, તને તારા ઘરેણા હારી શૌચાલય બનાવવા માટે મારા ઘરના પૈસા તને 5-10 હજાર રૂપિયા ઉમેરી તને તારું શૌચાલય બનાવી દીકરી. બરાબર છે. અને આપણા બાપ નો દીકરીની લાગણી તારે રહેવાનું છે. રંગી. અલ્લાહ પસા કાકા, હા. તમારા છોકરીની ચિંતા કરવાની નહીં, બરાબર? રમલોભાઈ છે ને, હા. એ તમારી છોકરી શૌચાલય પણ નહીં આવશે અને ગામની અંદર સ્વચ્છતા પણ રાખશે, બરાબર? રાખશે ને. એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એને જયારે સમાચાર આવે એટલે મારે તો દીકરી કહેવાની હતી. બરાબર, બરાબર. તમે તમારી દીકરી છે, તમારે નથી તાર તમને ચિંતા નહીં. મારી દીકરી અલા. પોતાની છે એટલે મને ચિંતા પસા છે. કાકા, વાત તમારી હા. સાચી. દરેક ને દીકરીઓ હોય, હા, એવું નથી ચિંતા હોય. પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. રંગલોભાઈ સારો માણસ છે. હા. અને એ બધું તમારા માટે, તમારી દીકરી માટે શૌચાલય તમે કરશે. જાણો છો, તમે જ એ આ સંબંધ તમે જ કરાયો છે. હા, હા, વાત સાચી છે. ખોટું જૂઠું બોલી તમે સંબંધ કરાયો મારી છે. વાત સાચી છે અને તમારી વાત સાચી છે, હા. બરાબર? એટલે રંગાભાઈ, આપણા ગામની અંદર સ્વચ્છતા રાખવાની છે અને સ્વચ્છતા ભરેલું જીવન આપણે જીવવાનું છે, બરાબર? અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને ગંદવાડ ત્યાં મનવા. બરાબર મિત્રો? એટલા માટે શું કીધું છે ખબર છે? હે રાખો ને સ્વચ્છતા જ્યાં ત્યાં ગંદકી થાય નહીં, આપણા ગામમાં સ્વચ્છતા રહે. જ્યાં ત્યાં ગંદકી થશે તો આપણે જાતે રોગના ભોગી બનીશું. અને આપણે જે કોઈને નેટ ચાલુ હોય તો અમારો SSG 18
ડાઉનલોડ કરો અને આપણે જિલ્લામાં મોકલો. ચાલુ છે આપણે તો લખી લો, આ નંબર લખી લો SHG18. પેલા પ્લે ઓન કરો, પ્લે સ્ટોર ઓન કરો, પછી પણ લખી તો લો ને SHG18 એપ્લિકેશન ડાઉનલોડ SHG18 માટે. તમે આવો નહીં આવો તમે વાંધો નહીં આવો ને જરા તમે આવો છે કે બે એમ લાગે વાલ દે આવો અમે બધા આવે ને सब आते हैं आओ डाउनलोड